તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના વર્ગમાં હું પ્રતિક્ષર તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે ભણવાના છીએ ચેપ્ટર નંબર 4 અવયવ અને ગુણક. બરોબર, હવે આની આજે થિયરી ભણશું. એ થિયરી તમે બરોબર ધ્યાન આપશો તો તમને આ ચેપ્ટરના બધા દાખલા બરોબર આવડશે. તો ધ્યાન આપીને આજે ભણજો. બીજું કે તમારે જો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, જેમાં તમે ક્લિક કરશો એટલે વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થઈ જશો. એમાં નવા નવા વિડીયો તમને મળતા રહેશે. ચાલો હવે આપણે જોઈએ ચેપ્ટર નંબર 4 અવયવ અને ગુણક. તો અવયવ કોને કહેવાય, ગુણક કોને કહેવાય, તો ચાલો જોઈ લઈએ. આપણી પાસે કોઈ ભાજ્ય હોય અને એનો કોઈ ભાજક વડે ભાગાકાર કરીએ તો અંશમાં જે મળે એ આપણું ભાગફળ હોય અને અહીંયા જે નીચે વધે એને કહેવાય શેષ. હવે ભાગાકાર કરીને તમને બતાવું તો આપણે 45 છે એ ભાજક છે. 45 છે એ શું થઈ ગયું આપણા માટે, સોરી ભાજ્ય થઈ ગયું. શું કહેવાય? ભાજ્ય. અને એનો જે ભાગાકાર કરે છે આ 3 શું છે? ભાજક. હવે ભાગાકાર કરીએ 45 નો 3 વડે તો 3 એકા 3, બાદ કરીએ 4 માં 3 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 5, 3 પંચામ 15. તો 15 માંથી 15 જાય તો શેષ કેટલી વધશે? 0. તો અહીંયા જે મળ્યું એ આપણી શું થઈ ગઈ? શેષ. અને આ જે મળ્યું એને કહેવાય આપણે ભાગફળ. હવે તો કે આમાં નવું શું છે? આવું તો આગળ આવી ગયું. તો આમાં નવું એ છે કે જે આ ભાજ્ય છે એને વિભાજ્ય કહેવાય અને ભાજક છે એને કહેવાય વિભાજક. જો શેષ 0 આવે તો અહીંયા નોંધ કરવાની છે, જો ભાગાકારમાં શેષ 0 આવે તો, જો ભાગાકારમાં શેષ 0 આવે તો જ આ નિયમ લાગુ પડે. ભાગાકારમાં જો શેષ 0 આવે તો જે ભાજ્ય હતો એની આગળ વી લાગી જાય એટલે કહેવાય વિભાજ્ય, અને જે ભાજક હતો એને કહેવાય વિભાજક. આગળ શું લાગી જાય? વી લાગી જાય. યાદ રાખી લેજો. સમજાઈ ગયું? જો આ પેલા ભાજ્ય જ હતો છે, આ ભાજ્ય જ હતો, પણ એની આગળ હવે શું, જો શેષ 0 આવી જાય તો આગળ શું લાગી જશે? આગળ લાગી જશે વી લાગી જશે, વિભાજ્ય થઈ જશે. અને આને કહેવાય વિભાજક કહેવાય. સમજાઈ ગયું? ક્યારે? શેષ 0 આવે તો. રેડી? હવે આ જે વિભાજક છે એને આપણે આગળ ઉપયોગ કરશું, એને કહેવાય અવયવ. તો જે સંખ્યા વડે અવયવ વિશે જોઈએ તો અવયવ ભણવા માટે આપણે આ વિભાજકનો ઉપયોગ કર્યો છે. તો જે સંખ્યા વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય એટલે કે શેષ 0 આવે તો એ જે તે સંખ્યાને આપેલી સંખ્યાનો અવયવ કહે છે. બરોબર? તો આ જે સંખ્યાને આપેલી સંખ્યાને એમાં તમને કઈ સમજ નહીં પડે, બાકી આ તો આખી વ્યાખ્યા થઈ ગઈ. તો એમ કહું, જે સંખ્યા આપણી પાસે કોઈક સંખ્યા લઈ લો કે ભાઈ 30 ના અવયવ મારે મેળવવા છે, તો 30 ને આપેલી સંખ્યા વડે, તો આપેલી સંખ્યા વડે જે સંખ્યા વડે આપેલી સંખ્યાને, તો કે 30 ને આપણે ભાગાકાર કરીએ, આ 30 છે ને એને કહેવાય આપેલી સંખ્યા. આપેલી સંખ્યા. રેડી? આ રકમમાં આપી હોય, હવે એનો અવયવ મેળવવાનો છે તો એને જેના વડે નિશેષ ભાગી શકાય. તો હું ચેક કરી લઉં તો 30 ને 6 વડે નિશેષ ભાગી શકાય. 6 પંચામ 30, શેષ આવી 0. તો આ 6 છે એને એનો અવયવ કહેવાય. સમજાઈ ગયું? 6 વડે એનો ભાગાકાર થાય. 6 પંચામ 30. સમજાઈ ગયું? નિશેષ ભાગી શકાય. રેડી? તો જેના વડે નિશેષ ભાગી શકાય એને એનો અવયવ કહેવાય.
બીજું ચેક કરીએ. અત્યારે આપેલી સંખ્યા તો આપણી ફિક્સ થઈ ગઈ, કઈ તો કે 30 જ છે. તો 30 ને જો તમે 5 વડે નિશેષ ભાગી શકો છો, 5 6 30, શેષ આવી 0, તો આ 5 ને શું કહેવાય? અવયવ. કોનો? 30 નો. હવે 30 ને તમે 7 વડે નિશેષ ભાગી શકો છો, ચેક કરો તો 7 ચોક 28, શેષ કેટલી વધી? 2. 30 માંથી 28 જાય તો 2, તો શેષ 0 આવી નથી, તો 7 એનો અવયવ નથી. તો ભાગાકાર કરતા શેષ 0 આવે તો જ એ વિભાજ્યને શું કહેવાય? વિભાજકને અવયવ કહેવાય. આપણો જે વિભાજક હતો, જેના વડે વિભાજક કર્યું છે, તો એ વિભાજકને કહેવાય અવયવ. રેડી? તો થિયરીમાં થોડુંક તમને અટપટું લાગશે, પણ તમે પ્રેક્ટિકલ કરશો એટલે વધારે સમજ પડશે. જુઓ તમને અહીંયા જુઓ, 30 ના અવયવ મેળવવા માટે હું 30 નો 30 વડે ભાગાકાર કરી શકું, તો 30 નો 30 વડે ભાગાકાર થાય, 30 એકા 30 થાય. તો આ 30 ને 30 વડે ભાગાકાર થાય, તો હું અંશમાં 30 લખું છું, પાછું 30 લખું છું, પાછું 30 લખું છું, પાછું 30 લખું છું, પાછું 30. હવે 30 ને અલગ અલગ સંખ્યા મૂકીને ચેક કરશું. 30 નો 1 વડે ભાગાકાર થાય? હા થાય. 30 એકા 30 થાય ને? તો આ 1 વડે ભાગાકાર થાય છે, તો 1 એનો અવયવ કહેવાય. આ છેદમાં છે ને, એ ધ્યાનમાં લેજો. આ 1 એનો અવયવ કહેવાય. પછી 30 નો 2 વડે ભાગાકાર થાય? તો હા થાય. 15 દુ 30 થાય ને? તો આ 2 એનો અવયવ કહેવાય. હવે જો 30 નો 3 વડે ભાગાકાર થાય? હા, 10 તેરી 30 થાય ને? તો આ 3 પણ એનો અવયવ કહેવાય. આ વિભાજક છે, 1 2 3 આ વિભાજક છે, એનો અવયવ કહેવાય. હવે 4 વડે થાય? તો 4 વડે નહીં થાય. ભાગાકાર કરીને જોઈ લે, તો 4 વડે 7 ચોક 28 થાય, તો શેષ 0 નહીં આવે. 5 ના ઘડી 5 વડે થાય? તો હા થાય. 5 6 30, તો આ 5 એનો અવયવ કહેવાય. 6 વડે ભાગાકાર થાય? 6 પંચામ 30, તો આ 6 પણ એનો અવયવ કહેવાય. પછી 7 વડે થાય? તો 7 વડે 30 નો ભાગાકાર ન થાય. 8 વડે થાય? 8 વડે ન થાય. 9 વડે ન થાય. બરોબર? હવે 10 વડે થાય? થાય. 10 તેરી 30, તો આ જે 10 છે એનો અવયવ કહેવાય. પછી 11 વડે થાય? ન થાય. 12 વડે નહીં થાય. 13 વડે નહીં થાય. 14 વડે નહીં થાય. હવે ડાયરેક્ટ થશે 15 વડે. 15 દુ 30, આ 15 એનો અવયવ કહેવાય. પછી 30 નો 30 વડે ભાગાકાર થાય? હા થાય. 30 એકા 30 થાય ને? તો 30 એકા 30, તો આ 30 એનો અવયવ કહેવાય. સમજાઈ ગયું? જેના વડે ભાગાકાર થતો હોય અને શેષ 0 આવશે, એને એનો અવયવ કહેવાય. આ બધાનો તમે ભાગાકાર કરીને જોશો તો શેષ કેવી આવશે? 0 આવશે. તો હું એમ કહું, હવે 30 ના અવયવ, તો એમ પૂછું, રકમમાં પૂછવું હોય કે 30 ના બધા અવયવો, તો એમાં કયા આ બધા આવશે? કયો? ઓકે, 1 2 3 5 6 10 15 ને 30, આ બધા આવશે. રેડી? હવે એમ પૂછે 30 ના મૂળ અવયવ. 30 ના મૂળ અવયવો, આ મૂળ અવયવો પર ખાસ ધ્યાન આપજો. બધા અવયવો તો તમને આવડી જશે, પણ મૂળ અવયવોમાં થોડીક, મૂળ કોને કહેવાય? તો કે આ બધા અવયવોમાં એવા અવયવ કે જેના ભાગ પડતા નથી, અવિભાજ્ય સંખ્યા છે. તો અવિભાજ્ય સંખ્યા હોય તો અવિભાજ્ય સંખ્યા શરૂઆત ક્યાંથી થાય? આપણે આગળ ભણી ગયા, 2 3 4 5 6 7. તો આવી રીતે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જેના ભાગ ન પડતા હોય એને. 4 ના ભાગ પડે છે, તો 2 3 2 થી શરૂઆત થાય. 2 3 5 7, પછી 9 ન ચાલે, કેમ કે 9 ના ભાગ પડે. 3 તેરી 9, તો 9 ન ચાલે. પછી આવે 11. આ રીતના અવિભાજ્ય સંખ્યાઓ આપણે આગળ ભણી ગયા હતા.
તો અવિભાજ્ય સંખ્યાઓમાં એક સિવાયની બધી લેવાની હોય, એમાં ચેક કરવાનું. એકને ચેક નહીં કરવાનું, એક સિવાયની બધી ચેક કરવાની, જેના ભાગ પડે છે કે નથી પડતા. તો આ 2 ના ભાગ નથી પડતા, 3 ના ભાગ નથી પડતા, 5 ના ભાગ નથી પડતા, આના ભાગ પડે, એના પડે છે, આના ના ના ના, તો એના ભાગ નથી પડતા. એક સિવાય ચેક કરવાનો, એકને કોઈ દિવસ અવિભાજ્યમાં આવતો નથી. રેડી? હવે બાકીના બધા ચેક કરી લે. 6 ના ભાગ પડે, 3 દુ 6, 10 ના ભાગ પડે, હા, 5 દુ 10, 15 ના ભાગ પડે, હા, 5 તેરી 15, અને 30 ના ભાગ પડે, 10 તેરી 30. હા, તો અવિભાજ્ય કઈ આવી? જેના ભાગ નથી પડતા એને કહેવાય અવિભાજ્ય. આ અવિભાજ્ય હોય ને એને કહેવાય મૂળ અવયવો કહેવાય. સમજાઈ ગયું? આ જે અવિભાજ્ય હતા એને કહેવાય શું? તો કે મૂળ અવયવ કહેવાય. તો મૂળ અવયવોમાં આવશે કોણ કોણ? તો કે 2, 3, મૂળ એટલે અવિભાજ્ય અવયવો. રેડી? હવે તમને પરીક્ષામાં પૂછ્યું ભાઈ ડાયરેક્ટ મૂળ અવયવો મેળવો, તો કઈ રીતે મેળવવાના? બહુ સિમ્પલ છે ભાઈ. 30 ના મૂળ અવયવ મેળવવા હોય ને મારે, એટલે હું આવી રીતના એના ભાગ પાડીશ. ચાલો ભાગ પાડીશ, અહીંથી 30 ના ભાગ પાડીશ. તો 15 દુ 30, બરોબર. 2 વડે ભાગ ચલાવવાનો. સૌ પહેલા કોની વડે ભાગ ચલાવવાનો? 2 વડે. તો 2 ગુણ્યા 15 કરવું એટલે 30 થાય. પછી પાછું 2 વડે ચેક કરવાનું, ચાલે છે? તો 2 ના ઘડિયામાં હવે 15 આવે નહીં. હવે 3 વડે જોવો, તો 15 નો ભાગ કોના વડે ચાલે છે? 3 વડે. 3 પંચામ 15. પછી 5 કોના ઘડિયામાં આવે? 5 એકા 5. આ બાજુ જે આવ્યું, આ 2, 3 અને 5, એ સીધા આપણને મૂળ અવયવો મળશે. સમજાઈ ગયું? અવયવ પાડવા માટે આવી રીતના એના ભાગ પાડવાના, ફટાફટ મળી જશે. રેડી? તો આ મૂળ અવયવ આ રીતે મળે. પણ બધા અવયવ મેળવવા માટે ભાગાકાર કરીને ચેક કરવું પડશે કે બધાનો ભાગાકારમાં શેષ શૂન્ય આવે છે કે નહીં. બધા અવયવોમાં એ રીતે થશે. હવે આગળ જોઈએ તો આમાં આપણે જોયું 30 ના બધા અવયવે જોયા અને એના મૂળ અવયવે જોયા. બધા અવયવમાં બધું આવે પણ મૂળમાં ખાલી કોણ આવે? અવિભાજ્ય સંખ્યાઓ આવે. અને એટલું યાદ રાખજો કે કોઈ પણ સંખ્યાને એના અવયવ વડે ભાગાકાર કરો એટલે શેષ કેટલી આવે? 0 આવે. આગળ જોઈએ વર્ગ અને વર્ગમૂળ. ભાઈ કોઈ પણ સંખ્યાને તેની તે જ સંખ્યા વડે ગુણો. કોઈ પણ સંખ્યાને તેની તે જ સંખ્યા વડે ગુણો એટલે જે સંખ્યા મળે એને કહેવાય વર્ગ. દાખલા તરીકે હું લઉં છું 8 ગુણ્યા 8, તો 8 ને મેં 8 વડે જ ગુણ્યું તો આ 64 આવ્યો, એને શું કહેવાય છે? વર્ગ કહેવાય. અને શું કહેવાય? વર્ગ કહેવાય. કોનો વર્ગ કહેવાય? 8 નો. સમજાણું? હવે એની નીચે લાઈન લખી છે કે જે સંખ્યાનો ગુણાકાર કર્યો હોય તેને કહેવાય છે વર્ગમૂળ. તો મેં કોનો ગુણાકાર કર્યો તો? 8 નો. કોનો ગુણાકાર કર્યો તો? 8 નો. તો 8 ને શું કહેવાય? વર્ગમૂળ. તો હવે આપણે જોઈએ આપણે એમ પૂછ્યું ભાઈ કોને 2 વાર ગુણાકાર કર્યો? 8 નો. તો મળ્યો 64, એને વર્ગ કહેવાય. 8 ને શું કહેવાય? વર્ગમૂળ. તો હવે પ્રશ્નમાં તમને પૂછવું હોય કે 8 નો વર્ગ કેટલો? તો 8 નો વર્ગ કરવો હોય તો 8 ગુણ્યા 8 કરવાના એટલે કેટલા આવશે? 64. રેડી? તો 8 નો વર્ગ સીધો લખવાનું તમારે કે બેનો 2 વાર ગુણાકાર થી એનો જવાબ આવ્યો 64. હવે 64 નું વર્ગમૂળ તમને એવું પૂછ્યું છે કે ભાઈ 64 નું વર્ગમૂળ, તો 64 કોનો 2 વાર ગુણાકાર થી બન્યો છે? તો 64 8 નો 2 વાર, તો 64 નું વર્ગમૂળ 8. 8 નો વર્ગ 64 અને 64 નું વર્ગમૂળ 8. ખાસ ધ્યાન રાખજો, 8 નો વર્ગ 64, 64 નું વર્ગમૂળ 8. 8 નો વર્ગ 64, 64 નું વર્ગમૂળ 8. આપણે આગળના ચેપ્ટરમાં પણ જોઈ લીધું હતું, ફરીથી એકવાર આમાં જોયું. હવે આગળ આપણે આના દાખલાઓ જ ગણશું એટલે વધારે ખબર પડશે. અને થિયરીમાં તમે
થોડી થોડી જો સમજ પડી ગઈ હોય, દાખલા વાંધો નહીં આવે, દાખલા ગણશો એટલે વધારે સમજ પડશે. જો તમને એમ લાગતું હોય કે મને આ જે ચેપ્ટરની સરે ચોથા ચેપ્ટરની થિયરી ભણાવી એમાં થોડુંક નથી સમજાણું, આ શું કહેવા માંગે છે, પણ જ્યારે દાખલા ગણશો ને ત્યારે તમને બધું સમજાઈ જશે, એટલે બહુ ચિંતા કરવાની નહીં. ચલો આવતા વિડીયોમાં મળશું. જય શ્રી કૃષ્ણ.